હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ। આજે આપણે બનાવીશું માવાનો યુઝ કર્યા વગર એકદમ ક્રીમી અને ગાઢી ગાજરની ખીર। અત્યારે શિયાળામાં માર્કેટમાં ખૂબ જ સરસ લાલ ગાજર મળે છે અને ગાજરનો હલવો તો આપણે બધા જ બનાવીને ખાઈએ છીએ। તો આજે આપણે પરફેક્ટ માપ સાથે આ ખીર બનાવવાનું શીખીશું। નોર્મલી આ ખીર બનાવતી વખતે ગાજર એક તરફ અને ગાઢું દૂધ એક તરફ રહે છે, તો ખીર ખાવામાં બિલકુલ પણ સારી નથી લાગતી। તો આજે આપણે ગાજર અને દૂધ હળી ભળીને એકદમ ક્રીમી બને એ રીતની ગાઢી ખીર બનાવીશું, જે ખાવામાં ખૂબ જ સરસ લાગશે। તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલાં આપણે ગેસ ઉપર એક પેન ગરમ કરવા મૂકીશું। એમાં આપણે બસ 1 ચમચી જેટલું જ ઘી ઉમેરીશું। આનાથી વધારે આપણે ઘી નથી ઉમેરવાનું, બસ ગાજર સાંતળી શકીએ એટલું જ આપણે એમાં ઘી ઉમેરીશું। ઘી બરાબર પીગળી જાય એ પછી આપણે એમાં 1 કપ જેટલી છીણેલી ગાજર ઉમેરી દઈશું। એક મીડિયમ સાઇઝની ગાજરને છોલીને વચ્ચેવાળો સફેદ ભાગ હટાવીને મીડિયમ છીણીથી મેં એને છીણી લીધી હતી। ગ્રામમાં જોશો તો 110 ગ્રામ જેટલી છીણેલી ગાજર છે અને છીણ્યા પછી મેં એને વેટ સ્કેલમાં માપી હતી તો 110 ગ્રામ થઈ છે। હવે આપણે એને ધીમા તાપે 2 થી 3 મિનિટ માટે સાંતળી લઈશું। આ રીતે પહેલાં ગાજરને ઘીમાં શેકી લેશો તો ખીરનો ટેસ્ટ પણ સરસ આવશે અને ગાજર ચડવામાં સમય પણ ઓછો લાગશે। જો તમે ડાયરેક્ટ જ કાચી ગાજર જ દૂધમાં ઉમેરી દેશો તો ચડવામાં સમય વધારે લાગી જાય છે। 2 થી 3 મિનિટ પછી તમે જોઈ શકો છો કે ગાજર આપણી 50% જેટલી ચડી ગઈ છે। તો હવે આપણે એની અંદર 3 કપ જેટલું દૂધ ઉમેરીશું। 600 ml જેટલું આ ફૂલ ફેટ એટલે કે મલાઈવાળું દૂધ છે અને જે કપથી આપણે 1 કપ ગાજર માપી હતી એ જ કપથી આપણે 3 કપ દૂધ માપીને લીધું છે। હવે વચ્ચે વચ્ચે હલાવતા રહીને આપણે એને થોડું ગાઢું થાય ત્યાં સુધી કૂક કરીશું, પણ એનાથી પહેલાં આપણે એની અંદર બાફેલા ભાત ઉમેરી દઈએ। અહીંયા મેં 1/3 કપ જેટલા બાફેલા ભાત લઈને મેશરથી એને મેશ કરી લીધા છે। ગ્રામમાં જોશો તો 40 ગ્રામ જેટલા આ ચોખા છે। જે લંચમાં ભાત વધી ગયા હતા એને જ મેં મેશરથી મેશ કરીને લીધા છે। જો બાફેલા ભાત એડ કરશો તો ગાજર અને દૂધ એકદમ સરસ હળી ભળીને ખીર એકદમ ગાઢી બનશે। નહીં તો જો તમે એમાં ભાત એડ નહીં કરો તો ગમે તેટલી પણ ખીર તમે ગાઢી કરશો, દૂધ અને ગાજર અલગ અલગ જ રહેશે। તો ખીરને ગાઢી બનાવવા માટે હજી આપણે એની અંદર 2 ટેબલસ્પૂન જેટલો મિલ્ક પાવડર ઉમેરીશું। મિલ્ક પાવડર એક તરફ આ રીતે એડ કરતા જવાનું છે અને બીજી બાજુ મિક્સ કરતા રહીશું, જેથી એમાં કોઈ જ ગાંઠ ના રહે। જો તમારી પાસે બાફેલા ભાત ના હોય તો 1 ટેબલસ્પૂન કાચા ચોખાને 10 મિનિટ પાણીમાં પલાળીને પણ તમે ઉમેરી શકો છો। વચ્ચે વચ્ચે હલાવતા રહીને આ ખીરને મેં 15 થી 20 મિનિટ માટે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર કૂક કરી છે અને ખીર આપણી થોડી થોડી ગાઢી થવાનું પણ શરૂ થઈ ગયું છે, તમે જોઈ શકો છો। તો હવે આપણે એની અંદર 1 ટેબલસ્પૂન જેટલા ઝીણા સમારેલા કાજુ ઉમેરી દઈશું। 1 ટેબલસ્પૂન જેટલા એટલે કે 1 મોટી ચમચી જેટલી જ આપણે ઝીણી સમારેલી બદામ ઉમેરીશું। અડધી ચમચી આપણે ઇલાયચી પાવડર ઉમેરી દઈશું અને હવે આ ખીરને આપણે 3 થી 4 મિનિટ માટે હજી કૂક કરીશું। તો આ સ્ટેજ ઉપર જ આપણે એની અંદર ખાંડ ઉમેરી દઈશું। તો અહીંયા હું આની અંદર 1 ટેબલસ્પૂન જેટલો સુગર ફ્રી પાવડર એડ કરું છું। જો મીઠું ખાવાથી તમારું વજન વધી જતું હોય કે ડાયાબિટીસ વધી જવાનો ડર લાગતો હોય તો આ સુગર ફ્રી પાવડર તમે ખાંડની જગ્યાએ યુઝ કરી શકો છો। આનાથી મીઠાશ પણ આવી જશે અને ગળ્યું પણ ખાઈ શકશો। થોડુંક તમારે આને ચાખીને જોઈ લેવાનું છે, જો ઓછું લાગે તો તમે બીજું પણ એડ કરી શકો છો। તો હજી પણ આ ખીરમાં મને થોડીક સ્વીટનેસ ઓછી લાગી છે તો 1/2 ટેબલસ્પૂન સુગર ફ્રી પાવડર હજી એડ કરું છું હું। ગાજર કેટલી મીઠી છે એના ઉપર ડિપેન્ડ કરે છે કે ખાંડ કેટલી ઉમેરવી। જો તમે નોર્મલ રેગ્યુલર ખાંડ ઉમેરવા માંગતા હોય તો તમારે 1/3 કપ ખાંડ ઉમેરવાની છે। તો 3 થી 4 મિનિટ હજી કૂક કર્યા પછી તમે જોઈ શકો છો કે આપણી ગાજરની ખીર બનીને તૈયાર છે। તો હવે આપણે ગેસ બંધ કરીને રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી એને ઠંડી થવા દઈશું, કારણ કે ઠંડી થયા પછી આ ખીર હજી ગાઢી થશે। તો 10 મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણી ખીર ટોટલી રૂમ ટેમ્પરેચર પર આવી ગઈ છે અને ઠંડી થયા પછી આ ખીર એકદમ સરસ ગાઢી થઈ ગઈ છે। ગાજર, દૂધ અને ભાત બધું એકબીજામાં સરસ રીતે ભળી ગયું છે। તો હવે આ ખીરને આપણે સર્વ કરી લઈએ। ગરમ ખાવાને બદલે આ ખીરને જો તમે ફ્રીજમાં મૂકીને ઠંડી કરીને ખાશો તો એ વધારે ટેસ્ટી લાગે છે। તો તમે પણ આ ગાજરની ખીર ચોક્કસથી બનાવજો, એ ખૂબ જ સ્વાદિષ્ટ છે। ફ્રેન્ડ્સ, આ ખીરને અહીંયા મેં બદામ, પિસ્તા અને ગુલાબની પાંખડીથી ગાર્નિશ કરી લીધું છે અને તમે જોઈ શકો છો કેટલી સરસ ગાઢી અને ક્રીમી ખીર બની છે। તો થોડાક બાફેલા ભાત તમે એમાં ચોક્કસ ઉમેરજો તો આવી જ ગાઢી અને ક્રીમી ખીર બનશે। ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો। પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો જેથી તમને મારા આવનારા તમામ નવા વિડીયોની જાણકારી સૌથી પહેલાં મળે। અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને તમે જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો।